वैष्णवती महाराज की श्री उमिया मात की लक्ष्मी नारायण भगवान की रामदेव जी महाराज की सत्य सनातन धर्म की लक्ष्मी नारायण भगवान के सत्य सनातन सदगुरु गुणपति शारदा त्रणे नमवाना ठाम शरण गए सुख आप से अरे पूरे हृदय निहाम लीला घोड़ा ने स्थापना करी अने वड़ी कर्या गुगर ना धूप पण धूप ने धुआने तमे वेला आवजो
मारा नकड़ंक रामा पीर दुपने धुआने वेला तमे आवजो मारा नकड़ंक रामा पीर हे आवा दरिया रे काठे लीला दर लींबड़ी आवा दरिया रे जाना राम दुखने रे दुआने।
राजा नो दरबार भराणो छे, अजमल राजा नो आगमन थवानी तैयारी छे, प्रजा तेनो इंतजार करीने बैठी छे। मोटे सोने की छड़ी रुपए की मसाल जरमर की जाल गौ ब्राह्मण प्रतिपाल महाराज अजमल राय पधारी रहा छे। गणी खम्मा गणी खम्मा आजे 7-8 दिवस थे गया हूँ मारा राज्य में गयो नथी। मारा राज्य में केम चाली रही छे तेनी मने खबर नथी। तो पूछवा माटे छाल मारा वाला प्रधान ने बोलाओ। आज राजा रे बुलावे जो राजा ने दरबार राजमा पड़ा तुम्हारा काम। आज राजा रे बुलावे प्रधान राम जो आवा राजा ना बोलावे प्रधान आविया ઘણો સમય થયો આપણે આપણા બાગ બગીચામાં ફરવા ગયા નથી, તો આપણી ગોડેશ્વરી તૈયાર કરો, બાગ બગીચામાં ફરવા જઈએ જેવી તમારી આજ્ઞા મહારાજ।
છે છે રામ તો બરો છે આમ વરાતે હારો થી તો છે થયો છે ને બાપા વરાત થશે ને અલે થાય બસ આપણા થયું છે જવું છે વિભ્રણ નું આણલા તેડવા હવે આણલા તેડવા જવું ઘેટા બકરા ની હાજા ને ભાર કરે કોણ અને તમારે તો ખબર છે કે તમારી ભાભી તો હાજુ માવતરી માવતરી મુઈ પડ્યો હું ડબલો ડાટ્યો છે હવે કરવું હો અરે રૂપલા ને બરકો દીડ્યું હો કાક આઈડિયો દે જાવો સીટે એકલા થી મુધી પુગાય નઈ હવે જાવો રેલ માં પડે મારવે ને હું ચડી બેઉં ટ્રેન માં ભાઈ ભૂખ ને હા જાય હે રૂપલા રૂપલા બેઠું છે છાયામાં એને હું બીજી કઈ ખબર ન હોય એ મારા જેવો ઝંઝારી ઓછો છે હજી બરકા તને ખબર નથી આ એવાને નિયાપો મૂક્યો છે આ જવું છે બીબલાની ઓનાળના તેડવા અને પાછી એક હાથે મેં નહીં પૂકી તો વળી પાછી બીજી હાથે મેં માયા થયા વારો આવે હવે શું કરવો હવે તું મારા ભેરો હાલો છે આણલા તેડવા આણલા તેડો ક્યાં માલ તો કાંતિબેન ની વાડી બેઠો છે આ માલ બેઠો છે પણ કેને ભરાવી દે હમણાં થડાક દી એ ચાર હે તો કાંતિબેન ભરાઈ દે છે આ કાંતિબેન દી દે ને હમણાં હાચો છે એની વાડી એડા થઈ રહ્યા છે એ વાડી હવે એડા થઈ રહ્યા છે હમણાં ભૂતલી ચાલુ થઈ છે તારો જ્યાં હાલ તે પર્યાણ થઈ જાય લખાની ગાળ નથી આપડા મહારાજા છે એને મેં કીધું તો કાંતિબાઈ ની વાડી ની મટલી કોરાવ દે ગાળ માટે રાજા બે એ ગાળ નથી આ મહારાજા છે આપડા મહારાજા તને ખબર છે આ વાંજિયા છે ઈ હવાર ઉગ્યા પોર માં એલો વેલો ન નીરે ઈ નીહરી ગયો છે વેલો ફરવા આ વાંજિયા નું મોજો ને પાછે વેવાણ આલા ને મૂકે અપસકન થીએ અરે ભમરારો ઈ ક્યાં આડો પડ્યો આપણે પાછા વરી જઈ હાલો જાવ એ નથી આલા તેડવા કાલ ઉગે જાઉં કઈ વસ્તુ તમે ઘેર ભૂલી આવ્યા કે પાછું જવું પડ્યું ભાઈઓ એમ કહે છે જો અમે સત્ય હકીકત જણાવશું તો તમારા મહારાજા ને જૂઠું તો નહીં લાગે ને નહીં પ્રધાનજી રાયકા ભાઈ ને કહો સત્ય બોલશો
તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે. જૂઠું બોલશો તો ભગવાન શિવ શંકર ની આન છે. હા રાયકા ભાઈઓ, જો તમે સત્ય હકીકત જણાવશો તો 1.25 લાખ રૂપિયો ઇનામ મળશે, અને જો જૂઠું બોલશો તો ભગવાન શિવ શંકર ની આન છે. લાચુ ને લક્ષ્મી બબે કુર્યો સગુના હૈયા કરો હા છતાં વાંચ્યો કેમ કે બહુ? હા બાપુ, આ દીકરી નો બાપ છે ને એ પણ વાંચ્યો નથી કહેવાતો, પણ આ દીકરી છે ને એ તમારા ભાઈ ની છે. આ છે ને દીકરીઓ એને તો પાંખ આવશે ને કાલે ઉડી જશે, પણ દીકરો બોળો બોબળો ગ્લુલો લંગડો ગમે એવો હોય ને તો બાપુ ગાડી નો વારસદાર થઈએ. સત્ય હકીકત છે પ્રધાનજી. જી મહારાજ. રાયકાભાઈ ને ઇનામ આપી વિદાય કરો. જેવી તમારી આજ્ઞા. અને હા રાયકા ભાઈઓ, સવારે સોનાનો સુર જુગે સારા સુકન જોઈ આ પ્રેમથી આલ્લા તળવા જશો. જેવી રાય ની આજ્ઞા. પ્રધાનજી. જી મહારાજ. આપણી ઘોડેસવારી થોડી આગળ ચલાવો. જેવી તમારી આજ્ઞા મહારાજ. હજી રાજા ને પર વાવણી છાંટા જર્મર થાય, હાલો વાવણી કરવા. તમારે કઈ ઉપજ નહી, ટિફિન બિફિન બધી તૈયારી કરવી હોય. એકાદ થી ટિફિન ના ખાવ તો એમાં શું ફરક પડી? હવે વાવણી કરવી ને કઈ ટિફિન વગર હાલે? હાલો હાલ નહીં આવે વાવણી કરવા. મહારાજ ની ઘોડેસવારી લાગે કે આપડે અજમલરાજા? અજમલરાજા નગર ના. તો વાવણી કરવા ના લે કાકા? પાછું હાલ્યું જવાય. કારણ કે અજમલરાજા તો વાંચીએ, વાંચ્યા નો મોજે ને વાવણી કરવા ના લે. વાવણી તો ઘીની તાવણી કહેવાય બાપા. આખું વર બગડે આપણે, આખું વર બગડે. પાછા હાલ્યા લે.
નારાયણજી જી મહારાજ આપણી ગ્રહસ્વાઈ જોઈ અને ખેડૂત ભાઈઓ પાછા કેમ વળી ગયા મારે તપાસ કરો જેવી તમારી આજ્ઞા મહારાજ અરે ખેડૂત ભાઈઓ તમે પણ અમારા મહારાજાની ઘોડેશ્વરી જોઈને પાછા શા માટે ફર્યા હા પ્રધાનજી અમે આપના મહારાજની ઘોડેશ્વરી જોઈને પાછા નથી ફર્યા અમે તો અમારી વાવણીની વસ્તુ ઘરે ભૂલી આવ્યા અરે ખેડૂત ભાઈઓ એવી તે વરી કઈ વસ્તુ તમે ઘેર ભૂલી આવ્યા કે તમને અહીંથી પાછું જવું પડ્યું ભગવાન શિવ શંકર ની આન છે હા ખેડૂત ભાઈઓ જો તમે સત્ય હકીકત જણાવશો તો 1.25 લાખ રૂપિયો ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો ભગવાન શિવ શંકર ની આણ છે આપની ગાદી નો વારસદાર કહેવાય પ્રધાનજી જે મહારાજ હા ખેડૂતભાઈ ને ઇનામ આપી દીધા ખેડૂતભાઈઓ સવાય સોના નો સુર જુગે સારા સુકન જોયો આ પ્રેમથી વાવણી કરવા જશો હવે તમને ક્યાંય આડો નહીં આવો જેવી રાય ને આવ્યું પ્રધાનજી જી મહારાજ આ પોકણગઢ નગરીની વસ્તી મને ખૂબ મેણા મારી દે છે એથી મારો ગર્વ ઉતરી જાય છે માટે આપણી ગુરુશ્રી નગર તરફ પાછી વાળો જેવી તમારી આજ્ઞા મહારાજ ખ્યાલ નથી તો ચાલ આજ મારા વાલા પ્રધાન ને બોલાવી અને મારા દિલ્હી શહેર ની ખબર લઉં
પ્રધાનજી. અરે મહારાજ, અત્યારે અચાનક બોલાવાનું કારણ? બોલાવાનું કારણ એ જ પ્રધાનજી. જી મહારાજ, કે આપણા દિલ્હી શહેર ની અંદર કેમ ચાલી રહ્યું છે? હા મહારાજ, આપણી દિલ્હી શહેર ની અંદર બરાબર રીતે ચાલે છે મહારાજ. આપણી દિલ્હી શહેર ની રહી કોઈ દુખીતા નથી ને? નહીં નહીં મહારાજ, કોઈ પણ દુખી નથી. અને હા ઠીક છે પ્રધાનજી. જી મહારાજ, આપણે તો ખ્યાલ જ હશે કે આજે મારો જન્મદિવસ છે અને ખુશિયાલી નો પ્રસંગ છે, એટલા માટે જે મેં તમને કામ સોંપેલા હતા એ સર્વે કામ પૂરા થઈ ગયા કે કઈ બાકી અધુરાશ? નહીં નહીં મહારાજ, આપના કહેવા મુજબ મેં સર્વને આમંત્રણ આપી દીધા છે. પણ મહારાજ. હા પ્રધાનજી, હજી આપ પણ કહેતા કેમ જ કઈ આવજો, આપણા દિલ્હી શહેર ની અંદર કઈ અધુરાશ દેખાય છે? હા મહારાજ, આજે તમારો જન્મ દિવસ અને તમારા મિત્ર જો ભેરવસી ન હોય તો આ લાખો ના ખર્ચા પાણીમાં જાય મહારાજ. ભેરવસી? હા મહારાજ, ખરેખર આ સમય જો મારો મિત્ર ભેરવસી ન હોય તો આ લાખો ના ખર્ચા પાણીમાં જાય. કારણ કે સાથે અમે સાથે જમ્યા છે, એક જ થાળી ની અંદર સાથે શિકાર કર્યા છે, અને શુભ પ્રસંગે મારા મિત્ર ભેરવસી ને ભૂલી જાઉં તો જરાય જોગે ન લેખાય. પ્રધાનજી. જી મહારાજ. મારા મિત્ર ભેરવસી ને આજ ને આજ દિલ્હી દરબાર ની અંદર બોલાવો. ખરેખર મને એવું લાગે છે કે તને કસુંબાના ઘેન લાગી ગયા છે,
અને મારા દિલની વાત તું જાણી ગયો લાગે છે મિત્ર, ન કતારા મુખથી શબ્દ નીકળે નહીં, પણ હા મિત્ર ભૈરવસિંહ, તું એટલો જો મને આગ્રહ કરે છે તો હું તારી પાસે વસ્તુ જરૂર માંગીશ, પણ વસ્તુ માંગવા પહેલા મને એક વચનની જરૂર છે, જો મને વચન આપતા હો તો વચન સાથે હું વસ્તુ અવશ્ય માંગુ. શું વાત કરો છો મિત્ર સબાલસા, નાનપણથી સાથે રમ્યા છીએ, સાથે ગોળીલાના દાવ ખેલા છે, એક જ થાળીમાં ભોજન જમ્યા છીએ, આજ કલ્યાણપના રાજા ધરમસિંહ ઉપર વિશ્વાસ નથી કે આજ તને વચન માંગવાની જરૂર પડી મિત્ર સબાલસા. હા મિત્ર ભૈરવસિંહ, વચન માંગવાનું કારણ એક જ છે, કારણ કે ભાઈ ભાઈ ની અંદર જો વચન ની જરૂર પડતી હોય તો આપણે તો એક મિત્ર, મિત્રમાં પણ આપણા બે ભાગ છે, હું એક મુસ્લિમ રાજા છું અને તું એક હિન્દુ રાજા છો, એટલા માટે જ હું તારી પાસે વસ્તુ માંગુ છું, જો મને વચન આપતો હો તો વચન સાથે વાત અવશ્ય કરું. તો હા મિત્ર સબાલસા, તમને જો આ કલ્યાણપના રાજા ભૈરવસિંહ ઉપર વિશ્વાસ ના હોય તો એક નહીં પણ અનેક વચન છે મિત્ર સબાલસા, માંગી લો. મિત્ર ભૈરવસિંહ, વચન આપતા પહેલા વિચાર કરજો, કદાચ ભૈરવસિંહ નું વચન મિથ્યા ન જાય. નહીં મિત્ર સબાલસા, આ દિવસ સુધી રાજપૂત રાજાનું વચન મિથ્યા ગયું નથી અને જવાનું પણ નથી, જે રીતે મુખમાં પડેલી થૂક પાછી આવતી નથી, એ રીતે કલ્યાણપના રાજા ભૈરવસિંહ ને નીકળેલું વચન કોઈ દિવસ મિથ્યા જતું નથી. મિત્ર સબાલસા, વાગી લો. મિત્ર ભૈરવસિંહ, આજે મારો જન્મદિવસ અને ખુશિયાળી નો પ્રસંગ છે, દેશ દેશ થી રાજા આવી ગયા છે, દેશ દેશ થી રહીત આવી ગઈ છે, એ વચ્ચે જો મને તમે વચન આપતા હો તો વચન સાથે વાત હું અવશ્ય કરું. તો સાંભળી લો, તમારી પુત્રી પણ ઉમરલાયક થઈ છે અને મારો પુત્ર પણ ઉમરલાયક થયો છે, બંનેને આપણે વિવાહ કરી, આપણે વિવાહી બની અને સંબંધ આનાદીજી આગળ ચડાવવાની મારી ઈચ્છા છે, તમારી શું ઈચ્છા છે બોલો. નહીં સબાલસા, ભૈરવસિંહ તલવાર મેન કરો. કારણ? એનું કારણ એ જ કે મને વચન આપી, વચન આપી અને તું લાચાર બને છો મિત્ર ભૈરવસિંહ. નહીં મિત્ર સબાલસા, એક હું હિન્દુ રાજપૂત રાજા, તું મુસ્લિમ રાજા, મારી પુત્રી તારા બાને પડાવું તો મારા હિન્દુ સમાજમાં રાજપૂત કુળમાં કલંક લાગે કે કલ્યાણપનો રાજા ભૈરવસિંહ કમજોર અને કાયર હતો કે એની પુત્રી તારા બાને પડાવી. મિત્ર સબાલસા, કોઈ તે નહીં બને મિત્ર. મિત્ર ભૈરવસિંહ, પહેલા પણ મેં તમને એ જ કીધું હતું કે વચન આપતા પહેલા વિચાર કરજો કે કદાચ તમારું વચન મિથ્યા ન જાય. નહીં મિત્ર સબાલસા, કારણ કે મેં આપને વચન આપ્યું નીતિ માટે અનીતિ માટે નહીં, વચન આપ્યું દોસ્તી માટે દુશ્મની માટે નહીં, વચન આપ્યું સંબંધો જાળવી રાખવા માટે, સંબંધો તોડવા માટે નહીં મિત્ર સબાલસા. મિત્ર ભૈરવસિંહ, આપણે પણ બચપનથી મિત્રો છે, સાથે શિકાર કર્યા છે, સાથે યુદ્ધ કર્યા છે અને આપણે પણ ખ્યાલ જ છે કે સબાલસા કેટલો અહંકારી કેટલો અભિમાની છે, લીધેલી વાત કદાચ એનું ધડથી મસ્તક અલગ થઈ જાય તો પણ સબાલતા છોડતો નથી, એ તો તને મિત્ર ખ્યાલ જ છે ને. નહીં મિત્ર સબાલસા, હજી આપ વિચાર કરી લો મિત્ર સબાલસા, જોઈએ તો તમને મારી સિંહોની તરવાલ આપું, જોઈએ તો તમને મારું કલ્યાણ પર રાજ સોંપી દઉં, ઈચ્છે વિશેષ જોઈએ તો કાઠો તરવાલ મ્યાનસી બાર મારું શીશ ઉતારી આપું, પણ મિત્ર સબાલસા એ વચન કોઈ તે નહીં બને મિત્ર. મિત્ર ભૈરવસિંહ, એટલો સબાલસા કાયર કે કમજોર નથી કે તારું રાજ લે, મારી પાસે શું નથી, રાજ છે પાઠ છે ધન છે દોલત છે, હું તો એક જે તું તારા મુક્તિ બોલ્યો છો તે જ લેવા માંગુ છું મિત્ર, જો પ્રેમથી આપે તો ઠીક છે, પ્રેમથી નહીં આપ તો લડાઈ કરી યુદ્ધ કરી અને વચન નું પાલન હું અવશ્ય કરીશ. નહીં મિત્ર સબાલસા, હજી આપ વિચાર કરજો, કારણ કે આપનો જન્મદિવસ છે, ખુશિયાળી નો પ્રસંગ છે, આજ તમે એવી વસ્તુ માંગો મિત્ર સબાલસા કે આજ મિત્ર ભૈરવસિંહ ને જાત કરો મિત્ર સબાલસા, હજી વિચાર કરજો, જોઈએ તો તમને મારી સિંહોની તરવાલ આપી દઉં, જોઈએ તો મારું કલ્યાણ પર રાજ સોંપી દઉં, પણ મિત્ર હજી તમારો જન્મદિવસ નો વિચાર કરી લો મિત્ર. મિત્ર ભૈરવસિંહ, વિચારવાનો કોઈ દિવસ મને ન હોય, વિચારવાનું તને હોય, કારણ કે તે મને વચન આપ્યું છે અને તું લાચાર બન્યો છો, તો સાંભળી લે સબાલસાની મૂછ કેવી આટિયારી છે. હા મિત્ર સબાલસા, મૂછ રાખી છે આટિયારી, મૂછ રાખી છે આટિયારી, પણ એમાં પાણી નથી મિત્ર સબાલસા. ભૈરવસિંહ સાંભળી લે, સબાલસાના હાથમાં તલવાર કેવી ધારદાર છે. હા મિત્ર સબાલસા, તલવાર રાખી છે ધારદાર, તલવાર રાખી છે ધારદાર, પણ તે વાપરી જાણી નથી મિત્ર સબાલસા. હું તારું ભાષણ સાંભળવા નથી માંગતો, હજી પણ તને એક વખત કહું છું મિત્ર, હજી વિચાર કર લે અને વચન નું પાલન કર લે મિત્ર ભૈરવસિંહ. મિત્ર સબાલસા, કારણ કે હવે રાજપૂત બચ્ચાનો વિચાર કરવાનો ન હોય, કારણ કે આજ તલવાર
ની વ્યાનસી બાર છે મિત્ર સબાલતા હજી આપ વિચાર કરી લો તમારો જન્મ દિવસ આજ મૃત્યુ દિન માં પલતા જશે મિત્ર સબાલતા વિચાર કરો મિત્ર તરફ થી બસ આપડી લે સિક્કે પરે મુજે નામ તાયા રણ જૂતરા બે દાન માં હક મારી સાંપડી સી ખપે વન રાજ માં ઉઠે તલવાર અને ચાલ પિયા થઈયા સજીવન કરું એ ઉઠો ઉઠો બાલુડા તમને બાવાજી જગાડે એ ઉઠો ઉઠો બાલુડા આ બાવાજી જગાડે વચન આપું છું કે જ્યાં સુધી મારો બીજો શિષ્ય ધારણ નહીં થાય ત્યાં સુધી તારું મોત નહીં આવે જા મારું વચન છે Thank you.
જાઉં અને કોકણકર નગરી ઉજાર કરું. પ્રધાનજી. જી મહારાજ. આ પોકણગઢ નગરીની વસ્તુ મને ખૂબ મેળા મારી છે, માટે રાજમાંથી તમારી રાજમાતાને બોલાવો. જેવી તમારી આજ્ઞા મહારાજ. એથી મારો ગર્વ ઉતરી જાય છે. તું મને પ્રેમથી રજા આપો તો હું કાશી વિશ્વનાથ ભોલા સંભુ નું તપ કરવા માટે જાઉં. સતી. હા પતિદેવ, આપણે કોને કોને મેળા માર્યા? હા સતી, પહેલું મેળું રાયકા ભાઈઓ માર્યો, બીજું મેળું ખેડૂત ભાઈઓ માર્યો. એથી મારો ગર્વ ઉતરી જાય છે, માટે મને પ્રેમથી રજા આપો તો કાશી વિશ્વનાથ ભોળા સંભુનું તપ કરવા માટે જાઉં. આપણું પણ કેવું સત્ય છે, પણ આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, માટે તેનો વ્યવસાય કરી અને આપ ઘણી ખુશીથી જઈ શકો છો. સત્ય વાત છે પ્રધાનજી. જી મહારાજ. રાજ્યમાંથી પંડિતને બોલાવો. જેવી તમારી આજ્ઞા મહારાજ. આટલી વાત યાદ રાખજો, અહીંથી દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગળગઢને પાદર જશો નહીં. કારણ મારે અને પઢિયારને 20-20 વર્ષથી વેર 14 વર્ષના અબલા છે, માટે સગુણાના લાયક કોઈ સારો મૂર્તિ જોઈ આપ પ્રેમથી શ્રીપદ જિલ્લાએ આવશો. જેવી બાપુ તમારી આજ્ઞા. આદેશ ભર્યા પંડિત હા પરદેશ ભરિયા, આદેશ ભર્યા પંડિત એ હવે આ પરદેશ ભરિયા, હોય સગુણાના હોય સગુણાના ધરવરના ભરિયા.
देश भरा रे हमें परदेश हरिया परदेश हा गुजरात भरा पंडित आया खी मारवाड़ भरिया आ गुजरात भरा पंडित ए हवे हमारे वाण भरिया तो हे शगुणा ना तो हे शगुणा ना घर घर नाम हरिया हजियो देश भरा रे हमें परदेश भरिया परदेश ચાલો આપણે રાજ દરબાર ની અંદર કશું માં પાણી કરી જેવી તમારી આજ્ઞા મારી બે
आज देसी रे विदेशी वीरा मारा वीर नगरी ने पटियार राज राज करे। हा वीरा, हा पिंगलगढ़ नगर छे अने पटियार राजा राज कर्या छे वीर। वाह प्रभु वाह, महाराजा अजमल रजियाए मने चोखू कह्युं हतुं के हे पंडित जी, देश जाजो प्रदेश जाजो पण भूले चुके पिंगलगढ़ ने पाधर न जाता, पण हवे तो जेवा बेन सगुणाना लेख, जरा दरवाजे पूछू, दरवाजे कोण छे? दरवाजे महाराज नो प्रधान छे, तमारे कोनु काम छे? तमारा महाराज ने कहो के बारे आपने एक भूदेव मळवा मांगे छे। अहीं उभा रहो, हमणां ज पूछीने आवुं छुं। महाराज, तमने एक पंडित मळवा मांगे। हां प्रधान जी, तने घणी खुशी थी अंदर आवा दे। घणी खुशी थी मळी सको छो। बापूनी जय हो। जय हो पंडित जी, जय हो। आओ, क्यांथी आवो छो ने सा काजे आवो छो? हां बापू, હું પોકરણગઢ નગરીથી આવું છું, મહારાજા અજમલરાયની પુત્રી સગુણા એનું નારિયેલ લઈ અને આપણા કુંવર સાથે જીલાવાયો છું। પોકરણગઢ અજમલ અને એની પુત્રી સગુણા, હા વાત કદાપી નહીં બન શકે પંડિતજી, આપ જે રસ્તે આજો તે રસ્તે પાછા ચાલે જાઓ। હા બાપુ, તમને અને મહારાજા અજમલરાયને એવું છે શું? મારે અને અજમલને આજ 20 વર્ષના વેર અને 14 વર્ષના બોલા છે, માટે જ કહું છું પંડિતજી, આપ જે રસ્તે આજો તે રસ્તે પાછા ચાલે જાઓ। હા બાપુ, જો વેણે વાળવું હોય, જો વેણે ટાળવું હોય, તો કાં તો બાપુ દીકરી દીધે વેર વરે અને કાં તો બાપુ દીકરી લીધે વેર વરે। પંડિતની કહી વાત પણ સત્ય છે, કારણ હજમલે જીતવાની બાજી આજ મારા હાથમાં આવી છે। હજમલે પુત્રીનો પિતા છે, આજ પરધાન બોલાવે પરતાપ આવો, આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ। આજ પ્રધાન બોલાવે પરતાપ આવજો। અરે પ્રધાનજી, આપ અત્યારે અચાનક બોલાવવાનું કારણ? આપના પિતાશ્રી બોલાવે છે। પિતાશ્રીને નમસ્કાર, સુખી રહો। હા પિતાશ્રી, આપ અત્યારે અચાનક બોલાવવાનું કારણ? હા પ્રતાપ છે, હા પંડિત પોકરણગઢ થી આવે છે, હવે આપણો કટો દુશ્મન અજમલ એની પુત્રી સગુણા નું નારિયેલ જીલાવા, આમાં તમારે શું કહેવાનું છે? નહીં નહીં પિતાશ્રી, આ કોઈ કાળે પણ નહીં બની શકે, કારણ કે આપને ને અજમલ ને આજ 20-20 વર્ષથી વેર અને 14-14 વર્ષથી અબોલા છે પિતાશ્રી, આ નારિયેલ નો સ્વીકાર તો હું કદાપી નહીં કરી શકું। પંડિતજી, જે રસ્તે આવ્યા છો તે રસ્તે પાછા ચાલ્યા જાઓ, નહીતર ધરતી મસ્તક અલગ કરવામાં આવશે। શાંત શાંત પ્રતાપ છે, તલવાર મ્યાન કરો। હા બાજી, તમારા પિતા પધ્યાર ના હાથમાં છે, અજમલ્ય આપણે વૈવાહિક કરી અને લાચાર કરીશું, પછી જોઈશું આમાં જીત કોની। હજમલ્ય કે આપણા પિતા પધ્યાર ની માટે આપ શ્રીફળો સ્વીકાર કરો। જેવી તમારી આજ્ઞા પંડિતજી। હે બાપુ, કોને શ્રીફળ જીલાવો? જેવી તમારી આજ્ઞા। હિલુડા નારિયલ જીલો પરતાપ ભાઈ, પંડિત જીલાવે તેમ જીલો રે લો। હિલુડા નારિયલ આવ્યા બાપુજી, પંડિત જીલાવે તેમ જીલો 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 રે લો। હા બાપુ, કોને નારિયલ તો જીલાવી દીધા છે? હજુ તો કામ ઘણું બાકી છે પંડિતજી, માનવાના મુરત જુઓ। જેવી બાપુ તમારી આજ્ઞા। હે
એવી આજ પહેલી રે કોથી ના બાના હે રાવ્યા આવ્યા માંડવાના મુરાત આવ્યા શુભ રે ચોગડીએ આવ્યા માંડવાના મુરાત પહેલી રે કોથી ના બાના હે રાવ્યા હા બાપુ માંડવાના મુરત તો શું માંડવાના મુરત શુભ તો શું થયો ગણેશ પાટે બેસાડો જેવી બાપુ તમારી આજ્ઞા ગણપતિજી પાટે આવ્યા તો શું થયું કંકોત્રી લખો જેવી બાપુ તમારી આજ્ઞા પ્રતાપ ભાઈ ના નામ ગણપતિ દેવને નો તર હા બાપુ કંકોત્રી લખાઈ અને તૈયાર થઈ ગઈ છે પ્રધાનજી હે મહારાજ પંડિત ને દક્ષિણા આપી બધા માન કરો કેવી તમારી આજ્ઞા હા પંડિતજી આપ આ પત્રિકા લઈ જાઓ અને તમારા મહારાજા અજમલને કહેજો કે જાન ની તૈયારી કરે જેવી તમારી આજ્ઞા હરે કે તું મને પંત ચાલી આવ્યો ચાલ્યા ઈ તો કોકણ દરબાર જો હરે કે તું મને પંત ચાલી મેદાનમાં તૈયાર કર્યા નામથી રયુ થતા